હેલો ફ્રેન્ડ્સ, જય જીનેન્દ્ર. કેમ છો બધા? હું પિંકી શાહ. હું આજે બનાવવા જઈ રહી છું ઘઉંના ફાડા અને મગનો પુલાવ. પુલાવ બનાવવા માટે મેં એક કઢાઈમાં 2 ચમચી જેટલું સિંગતેલ લીધું છે. તેની અંદર ચપટી હિંગ નાખી અને કાંદા નાખીને થોડા સાતળી નાખ્યા. પછી તેમાં ટમેટાં નાખ્યા અને એ પણ જરા સતળાઈ ગયા પછી મેં એની અંદર મગ નાખ્યા. મગ આવા આખા રાખવાના, જે મેં તમને બતાવ્યું છે. તમને આમાં ભાવતા બીજા શાકભાજી પણ નાખી શકો છો. આ પુલાવ ડાયાબિટીસવાળા ખાઈ શકે છે અને ડાયટવાળા પણ ખાઈ શકે છે. આ પુલાવ સાંજે જમવામાં તમે 1 પોટ મીલ તરીકે બનાવી શકો છો. બરાબર સતળાઈ ગયા પછી તેમાં મેં હળદર, મરચું અને મીઠું નાખ્યું, જે તમે તમારા સ્વાદ મુજબ બધું ઓછું વધતું નાખી શકો છો. ત્યારબાદ બરાબર સતળાઈ ગયા પછી મેં તેમાં ઘઉંના ફાડા નાખ્યા, જે એકદમ છૂટા રહે તેવા બાફવાના. બધું હલાવીને મસાલો બરાબર ચડી જાય એટલે આ પુલાવ ખાવા માટે તૈયાર છે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય ફ્રેન્ડ્સ.